હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે એક એવી હોમ રેમેડી તૈયાર કરશું કે જેનાથી તમારા ચહેરા પર કાળા ડાઘ હોય, પિમ્પલ્સ હોય કે પછી તમારો ચહેરો નિસ્તેજ થઈ ગયો હોય, તો આ એક જ રેમેડી તમારા ચહેરાને ગુલાબ જેવો ખીલવી દેશે. તહેવાર હોય કે કોઈ ફંક્શન હોય કે બહાર મુસાફરીમાં જવું હોય તો આપણે તરત જ પાર્લરમાં દોડી જઈએ છીએ અને ત્યાં પૈસા અને સમય બંને ખર્ચવા પડે છે. પણ થોડા દિવસ થાય ત્યાં ચહેરો ફરી પાછો નિસ્તેજ થઈ જાય. તો આજની આ હોમ રેમેડી માત્ર 10 જ મિનિટમાં તમારા ચહેરાને એકદમ સુંદર બનાવી દેશે. તો ઘરમાં રહેલી સિમ્પલ સામગ્રીમાંથી ફેસ માસ્ક બનાવવા માટે આજે આપણે એવી બધી સામગ્રીનો જ ઉપયોગ કરશું જે તમને રસોડામાં જ મળી રહે. તમારે એક પણ વસ્તુ બહાર લેવા જવી નહીં પડે. તો પહેલી સામગ્રીમાં છે બટેટું. બટેટું તો આપણા લગભગ બધાના ઘરમાં હાજર જ હોય છે. તો આ બટેટાને સારી રીતે ધોઈ લેવાનું છે, એકદમ ચોખ્ખું કરી અને પછી ઉપયોગમાં લેવાનું છે. ફ્રેન્ડ્સ, હું તમને સજેસ્ટ કરીશ કે તમે ફેસ માસ્ક બનાવવા માટે કોઈ જે પણ ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ કરતા હોય, જે પણ સામગ્રીનો ઉપયોગ કરતા હોય, એ બધી એકદમ નીટ એન્ડ ક્લીન હોવી જોઈએ. જો તમારા વસ્તુ બધી થોડી પણ ગંદી હશે ને તો તમને લાભ કરતાં નુકસાન વધારે થશે. અત્યારે જે બટેટું લીધું છે ને એને મેં એકદમ ચોખ્ખા પાણીથી સારી રીતે ધોઈ લીધું છે. તો અત્યારે આપણે બટેટાનો રસની જરૂર છે. તો અહીંયા મેં એક ખમણી લીધેલી છે. ખમણી એકદમ સરસ ધોયેલી ચોખ્ખી લીધેલી છે. બટેટાની છાલ ઉતારવાની કોઈ જરૂર નથી. અહીંયા બટેટું આપણે છીણી લેશું. અહીંયા બટેટાનું છીણ તૈયાર છે. હવે આ છીણને ઈચ્છો તો તમે સાફ ગળણીમાં ગાળીને પણ લઈ શકો છો. પણ હું અત્યારે સાફ ચોખ્ખા કપડાનો ઉપયોગ કરી અને બટેટાનો રસ લઈશ. તો અહીંયા એક વાટકી લીધી છે, એની ઉપર આપણે આ કપડું રાખી દઈશું અને બટેકાનું છીણ કપડા ઉપર લઈ લેશું. ચારે છેડા ભેગા કરી અને ફ્રેન્ડ્સ તમે આ રીતે સેજ પ્રેસ કરશો એટલે બટેટામાં રહેલો બધો જ રસ નીકળી જશે. બને ત્યાં સુધી તમારે કપડાનો જ ઉપયોગ કરવાનો. તમે બધા છીણમાંથી બટેટાનો રસ મેં નીચોવી લીધો છે. ફ્રેન્ડ્સ, આ છીણને પણ ફેંકી નથી દેવાનું. તમે શાક બનાવતા હોય ને તો શાક સાથે ઉમેરી દેજો. શાકની ગ્રેવી સરસ ઘટ થશે એટલે આપણે બટેટાના છીણનો પણ ઉપયોગ કરી લેવાનો. બટેટાનો રસ સાઈડ પર રાખી દેશું અને બીજી સામગ્રી છે એલોવેરા. હું બને ત્યાં સુધી ફ્રેશ એલોવેરાનો ઉપયોગ કરવાનું જ પસંદ કરું છું. પણ જો તમારી પાસે ફ્રેશ એલોવેરા ન હોય તો બજારમાં મળતા એલોવેરા જેલનો ઉપયોગ પણ તમે કરી શકો છો. હવે એલોવેરાનો પણ આપણે પલ્પ જ જોઈએ છીએ. તો આ બે સાઈડનો જે ભાગ છે ને એ અલગ કરી લેશું. અને એલોવેરાનો પણ આટલો નાનો ટુકડાની જરૂર પડશે. ઉપરની પાતળી છાલ કાઢી લેવાની. અને એક પ્લેટ લેશું અને ફરી એ જ ખમણી સરસ ધોઈ લીધી છે ને એમાં જ આપણે આ રીતે કરશું ને એટલે એલોવેરાનો પલ્પ એકદમ સ્મૂથ તૈયાર થઈ જશે. હવે ત્રીજી સામગ્રી છે હળદર. તો અહીંયા મેં એક ચપટી જેટલી જ હળદર લીધી છે. હળદર પણ તમે મસાલિયામાં ઉપયોગમાં લેતા હોય એ હળદરનો ઉપયોગ નથી કરવાનો. મસાલિયામાં હળદર હોય છે અને એમાં થોડું ઘણું લાલ મરચું પાવડર ઉડેલો જ હોય છે. અલગ હળદર પાવડર રાખતા હોય ને એમાંથી લેવાનો છે. તો ચપટી જેટલો હળદર પાવડર ઉમેરશું. 1 ચમચી ચણાનો લોટ ઉમેરશું. હવે બધી જ સામગ્રી સરસ મિક્સ કરી લેશું. સુંદર દેખાવું કોને ના ગમે? સુંદર દેખાવા માટે આપણે હજારો રૂપિયાના ખર્ચ કરતા હોઈએ છીએ. તમે પાર્લરમાં જાઓ, મોંઘા ફેશિયલ કરાવો, એનું રિઝલ્ટ તમને 1 મહિના સુધી પણ નથી મળતું. પણ આજે જે આપણે આ રેમેડી તૈયાર કરીએ છીએ ને એ ઘરમાં રહેલી સિમ્પલ સામગ્રીમાંથી જ આ રેમેડી તૈયાર થશે. અને એટલી બધી યુઝફુલ છે ને ફ્રેન્ડ્સ કે આજ પછી તમે બજારમાં મળતા મોંઘા ક્રીમનો પણ ઉપયોગ નહીં કરો કે પાર્લરમાં જઈ અને મોંઘા ફેશિયલ પણ નહીં કરાવો. આ બધું સરસ મિક્સ કરી લીધા પછી આપણે એક વિટામિન ઈની કેપ્સ્યુલ ઉમેરશું. આ રીતે સોય લગાવશો ને એટલે જુઓ કે વિટામિન ઈની કેપ્સ્યુલમાંથી બધું જ તેલ બહાર નીકળી ગયું છે. તમારી પાસે વિટામિન ઈની કેપ્સ્યુલ ના હોય તો તમારી પાસે આલ્મંડ ઓઇલ હોય ને તો એનો ઉપયોગ પણ તમે કરી શકો છો. અને છેલ્લે ઉમેરશું લીંબુનો રસ. ઘણા લોકોને લીંબુનો રસ સૂટ ના કરે. જો તમારા ફેસ ઉપર પિમ્પલ્સ હોય કે પછી કોઈ ફોલી હોય તો લીંબુનો રસનો ઉપયોગ નથી કરવાનો. લીંબુના રસની જગ્યાએ તમે દહીંનો ઉપયોગ કરી શકો છો. દહીં પણ બેસ્ટ ઓપ્શન છે. તો આપણે લીંબુનો રસ ઉમેરશું. રસ પણ અડધી ચમચી જેટલો જ ઉમેરવાનો છે, વધારે ઉમેરવાનો નથી.
અને બધી જ સામગ્રી સરસ મિક્સ કરી લેશું. અહીં આપણી હોમ રેમેડી તૈયાર થઈ ગઈ છે. હવે આનો ઉપયોગ ક્યારે અને કઈ રીતે કરવાનો એ પણ હું તમને જણાવી દઉં. એ પહેલાં હું મારા હાથ ઉપર લગાવીને તમને બતાવી દઉં છું. તો અહીંયા મારા બંને હાથમાં તમે એક જ સરખા જુઓ છો. આનો ઉપયોગ કરીને પછી પણ હું મારા હાથ વોશ કરીને તમને બતાવી દઈશ. ફેસ ઉપર પણ આ રીતે જ લગાવવાનું છે. આ રીતે થોડી પ્રોડક્ટ લેવાની અને રાઉન્ડ સર્કલમાં આ રીતે ઘસવાનું. આ પ્રોડક્ટ તમે શરીરના કોઈ પણ ભાગમાં લગાવી શકો છો. આખા શરીરે લગાવીને પણ તમે આનો ઉપયોગ કરી શકો છો. ફ્રેન્ડ્સ, એટલી કારગત છે ને કે તમે ક્યારેય પણ મોંઘા ખર્ચ નહીં કરો અને માત્ર 10 જ મિનિટ લગાવવાથી તમે ખુદ ફરક મહેસૂસ કરી શકશો કે કેટલી ઉપયોગી છે. અને તમે જોયું ને ફ્રેન્ડ્સ કે આમાં બધી જે સામગ્રી લીધી એ સામાન્ય આપણા ઘરમાં હોય ને એવી જ છે. એક વિટામિન ઈની કેપ્સ્યુલ તમારે બહારથી લેવી પડશે અને એ પણ મોંઘી નથી ફ્રેન્ડ્સ. કોઈ પણ મેડિકલ સ્ટોરમાં માત્ર 2 રૂપિયામાં તમને એક કેપ્સ્યુલ મળી જશે. તો આ રીતે આપણે 5 થી 7 મિનિટ જો ઘસી લેવાનું છે. તો આ રીતે રાઉન્ડ રાઉન્ડ કરતાં આપણે લગાવી લેવાનું છે. અત્યારે મેં માત્ર 2 મિનિટ જેટલું જ આ ઘસી લીધું છે. તમે જ્યારે યુઝ કરતા હોય તો ઓછામાં ઓછી 5 થી 7 મિનિટ તમારે આ પ્રોસેસ કરવાની છે. 2 જ મિનિટમાં હું તમને હાથ વોશ કરી અને બતાવી દઉં. હાથ વોશ કરી લીધો છે. તો ફ્રેન્ડ્સ, તમને મેં પહેલાં બતાવેલો અને અત્યારે તમે જુઓ 2 મિનિટમાં તમને વધારે ફરક નહીં દેખાય. 2 થી 5% જેટલો ફરક તો તમને ચોક્કસ દેખાતો હશે. તો ફ્રેન્ડ્સ, 2 જ મિનિટમાં મારા હાથમાં જો આટલો ફરક પડી જતો હોય તો તમે 5 થી 7 મિનિટ સુધી આનો ઉપયોગ કરો તો તમે ખુદ મહેસૂસ કરી શકશો અને તમે ખુદ કહેશો કે આ એકદમ યુઝફુલ રેમેડી છે. અને ફ્રેન્ડ્સ, આને લગાવવાનો ટાઈમ કયો છે? સવારે નાતા પહેલાં તમે 15 થી 20 મિનિટ પહેલાં તમારે આ પ્રયોગ કરી લેવાનો છે. 5 થી 7 મિનિટ મોઢા ઉપર તમે ફેશિયલની જેમ રાઉન્ડ શેપમાં લગાવી લેવાનું. એવું નથી કે તમે આ રેમેડી ફેસ ઉપર જ ઉપયોગ કરી શકો છો. ઘણા લોકોને ગળાની કાળાશ હોય છે. ઘણા બધા પ્રયત્નો કરવા છતાં પણ ગળાની કાળાશ દૂર ન થતી હોય. તો ગળામાં કાળાશ હોય તો એ પણ દૂર થઈ જશે. તમારે કોણી અને હાથનો ભાગ જો કાળો રહેતો હોય તો એની ઉપર પણ તમે ઉપયોગ કરી શકો છો. અને વીકમાં તમારે 2 થી 3 વખત જ આનો ઉપયોગ કરવાનો છે. એવું નથી કે દરરોજ તમારે લગાવીને પછી જ નવાનું છે. અને જો નાતા પહેલાં જો તમને સમય ના મળે તો દિવસ દરમિયાન ગમે ત્યારે તમે આ પ્રયોગ કરી શકો છો. આ રેમેડી ફેસ પર લગાવી 10 થી 15 મિનિટ રાખી અને નોર્મલ ઠંડા પાણીથી તમારે ફેસ વોશ કરી લેવાનો છે. ફ્રેન્ડ્સ, આ રેમેડી એક વખત બનાવી અને તમે 2 થી 3 દિવસ ફ્રીજમાં રાખી અને ઉપયોગમાં લઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આજે ઘરમાં રહેલી સિમ્પલ સામગ્રીમાંથી તૈયાર થયેલી યુઝફુલ રેમેડીનો વિડીયો કેવો લાગ્યો? ફ્રેન્ડ્સ, જો તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.